હેલો એન્ડ નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અંકિત સર અને જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ વિડીયો લઈને આવી ગયો છું. યુનિટ નંબર 1 રીડ નંબર 1 ધોરણ 12 માં કેન યુ ઇન્સ્ટોલ લવ આપણે જે પાઠ ભણેલા છે એ પાઠના અતિ મહત્વના કહી શકાય એવા પ્રશ્નના જવાબ લઈને હું આવેલો છું. અને હા, આ વિડીયોમાં એક સરસ મજાની રીત મેં અપનાવેલી છે. વિડીયોને એકદમ શોર્ટ રાખવાના છે, ફક્ત 2 થી 2.5 મિનિટનો આ વિડીયો બનશે. પરંતુ સૌથી મહત્વનું એ છે કે જે બોર્ડની પરીક્ષામાં આજે પ્રશ્ન પૂછાય છે એ પ્રશ્નના જવાબ તમારે કઈ રીતે લખવાના છે એના ઉપર તમારે ખાસ ધ્યાન આપવાનું છે. તો જેટલા બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલા આ ચેપ્ટરમાંથી સવાલના જવાબ છે એ દરેક સવાલ મેં લેવાનો અહીંયા પ્રયત્ન કરેલો છે. અને જેટલા મહત્વના સવાલ જવાબ અને એના પેરેગ્રાફ છે એ પેરેગ્રાફ મેં અહીંયા તમને બતાવવાનો પ્રયત્ન કરેલો છે. તો જલ્દીથી તમારે ફક્ત એક જ કામ કરવાનું છે કે એક પછી એક સ્લાઇડ જતી રહેશે, તમારે સ્ક્રીનશોટ ખેંચી લેવાનો છે, જેથી કરીને તમે એ સ્ક્રીનશોટમાંથી સવાલના જવાબ લખી શકો અને મોડે કરી શકો. આ જે પીડીએફ છે એ પીડીએફ આપણી વોટ્સઅપ અને ટેલિગ્રામની ચેનલ ઉપર તમને ફ્રીમાં ડાઉનલોડ કરવા માટે મળી જશે. તો તમે ત્યાં જઈ અને એ પીડીએફને ડાઉનલોડ કરી શકો છો. અને સાથે સાથે તમને પણ બીજો કોઈ પ્રશ્ન સતાવતો હોય કે સર આ ટોપિક ઉપર વિડીયો બનાવવો છે, તો સ્લાઇડના એન્ડમાં એક મારો નંબર આપેલો છે, એ મારા પર્સનલ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને તમે પોતાના દરેક જે પ્રશ્નો છે એ પ્રશ્નો તમે ત્યાં મૂકી શકો છો. તો ચાલો હવે કરીએ છીએ આપણા વિડીયોની શરૂઆત.